વિદ્યાર્થી મિત્રો મજામાં આજે આપણે નવા ચેપ્ટરના પ્રયાણ તરફ જઈ રહ્યા છીએ ભૌતિક જ્ઞાન ફિઝિક્સ ધોરણ 11 માં આપણે જે નવો લેસન સમતલમાં ગતિ મિત્રો આપણે અગાઉ ચેપ્ટર સુરેખ પથ પર ગતિ એ જે આપણે જે કરેલ એમાં તમામ થિયરીઓમાં આપણે જે તમારે કોષમાં છે 30% બાદ કરતા 70% એનો આપણે 90% આપણે અભ્યાસ કરી દીધો છે હજુ એક બે દાખલાઓ બાકી છે પણ એ દાખલાઓ દરરોજ એક બે મૂકીને પૂર્ણ આપણે કરશું બધું જ આપણે કરશું પણ આજે હવે નવા પાઠની આપણે શરૂઆત કરવાની છે એટલે અહીંયા આપણે ત્રીજા લેસનની અંદર બે દાખલાઓ છે એ પછી આની સાથે સાથે સાઈડમાં મૂકતા જશું એટલે નવા પાઠ સમતલમાં ગતિ મિત્રો પહેલેથી તૈયાર રહેજો જો તમારી શરૂઆત પહેલેથી સારી હશે તો તમને સારા માર્ક્સ મળશે અને ભવિષ્યમાં ત્રીજું અને ચોથું સેમેસ્ટર ખાસ કરીને 12મા એમાં સદિશ બહુ મહત્વનો ઘટક છે તો સમતલમાં જે ગતિ છે એમાં આનો આપણે અભ્યાસ કરવાનો આ પાઠ 12મા ધોરણ માટે બહુ જ અગત્યનો છે પહેલેથી નોટબુક દરરોજ નોટબુક કરજો સમજી વિચારીને લખજો એવી રીતે લખશો સમજો કે એકવાર વાંચ્યા પછી બીજી વાર તમે મોઢે ઘણો ઘણો પ્રશ્ન લખી શકતા હો અને જ્યાં ન સમજાય ત્યાં લખવાની હંમેશા ટેવ રાખો ખાસ ધ્યાન રાખો જો આપણે સમતલમાં ગતિ શું કહેવા માંગીએ છીએ ભૌતિક વિજ્ઞાન ધોરણ 11 પ્રકરણ 4 સમતલમાં ગતિ એમાં પ્રશ્ન છે આપણો અદિશ ભૌતિક રાશિ એટલે શું ઉદાહરણ આપો તો અદિશ ભૌતિક રાશિ જે ભૌતિક રાશિના વર્ણન માટે માત્ર મૂલ્ય ની જ જરૂર પડે દિશાની નહીં તેવી ભૌતિક રાશિને અદિશ ભૌતિક રાશિ કહે છે મૂલ્ય જ મહત્વનું હોય દાખલા તરીકે દળ એ ભૌતિક રાશિ છે એના માપવા માટે મૂલ્ય જરૂર પડે કેટલા કિલોગ્રામ દળની વસ્તુ છે એમ અંતર બે બિંદુ અથવા બે સ્થાનો વચ્ચે જે અંતર પછી સમય ઝડપ અંતર ભંગ્યા સમય એટલે ઝડપ આદિશ રાશિ હોય આદિશ રાશિ હોય તો બે આદિશ રાશિ તો ગુણોત્તર પણ આદિશ રાશિ થઈ ઝડપ કાર્ય પાવર કદ ઘનતા તાપમાન મિત્રો અહીંયા ક્ષેત્રફળ લીધું નથી ક્ષેત્રફળ છે એ સદિશ રાશિ છે જે આપણે ભવિષ્યમાં જોઈશું મિત્રો ક્ષેત્રફળ છે ને એ સદિશ ભૌતિક રાશિ છે ક્ષેત્રફળ કેવી રાશિ લેવામાં આવે છે સદિશ ભૌતિક રાશિ લેવામાં આવે છે તમને પ્રશ્ન થાય એ કઈ રીતે તો એની આપણે ચર્ચા કરીશું અહીંયા આપણે કદ અદિશ રાશિ છે ઘનતા અદિશ રાશિ તાપમાન અદિશ રાશિ તો આ જે ભૌતિક રાશિઓ છે એ ભૌતિક રાશિઓને દર્શાવવા માટે એના સાથે સંકળાયેલા મૂલ્યો સંખ્યાત્મક મૂલ્ય જ જવાબદાર એને અદિશ ભૌતિક રાશિ કહેવાય જ્યારે સદિશ ભૌતિક રાશિ જે ભૌતિક રાશિના વર્ણન માટે મૂલ્ય અને દિશા બંનેની જરૂર પડે તેવી ભૌતિક રાશિને સદિશ ભૌતિક રાશિ કહે છે જેમ કે સ્થળાંતર ચોક્કસ દિશામાં પદાર્થના સ્થાનમાં થતો ફેરફાર ચોક્કસ દિશામાં પદાર્થના સ્થાનમાં ફેરફાર સ્થળાંતર વેગ પ્રવેગ બળ ક્ષેત્રફળ આ બધી જ રાશિઓ છે એ સદિશ ભૌતિક રાશિ કહેવાય કે જે ભૌતિક રાશિને દર્શાવવા માટે સંખ્યાત્મક મૂલ્ય તો જરૂરી હોય જ પણ એને કઈ દિશામાં ફેરફાર થાય છે એ પણ દર્શાવવામાં આવે એટલે સદિશ ભૌતિક રાશિ કહે છે હવે સદિશ ભૌતિક રાશિને કઈ રીતે દર્શાવવામાં આવે છે મિત્રો તો સદિશ ભૌતિક રાશિને દર્શાવવા તેના જે સંકેતાક્ષર છે જેમ કે બળ માટે ફોર્સ માટે F કેપિટલ F લખવામાં આવે છે એ સંકેતાક્ષર છે એને ઘાટા અક્ષર વડે દર્શાવવામાં આવે છે તમે ઘાટા અક્ષર કરો ને કોઈ પણ ભૌતિક રાશિની જે સંકેતાક્ષર છે ભૌતિક રાશિની જે સંજ્ઞા છે એને ઘાટી કરો ને તો સમજી લેવાનું કે એ સદિશ ભૌતિક રાશિ છે જેમ કે બળ પરંતુ વ્યવહારમાં સદિશ ભૌતિક રાશિ દર્શાવવા માટે તેના જે સંકેતાક્ષર છે સંજ્ઞા છે
એના પરથી નું ચિહ્ન મૂકવામાં આવે છે જેમ કે બળ તો બળ ને ઘાટા અક્ષર વડે ન કરો અને બળ તમે દર્શાવો માત્ર અને ઉપર નિશાની તેની કરો તેની નિશાની બતાવો એટલે એ સદિશ રાશિ છે ઘાટી સંજ્ઞા ઘાટા અક્ષરમાં સંજ્ઞા હોય કે સંજ્ઞા ઉપર તીરની નિશાની કરી હોય તો એ બળની જ રજૂઆત કરે છે એ સદિશ રાશિની જ રજૂઆત કરે છે બળ નામની ભૌતિક રાશિ છે સદિશ છે તમારે સમજવાનું બરોબર છે સંકેત અક્ષર પર તીરનું ચિહ્ન મૂકવામાં આવે છે હવે પ્રશ્ન થાય છે આપણો સદિશ એટલે શું તેને આકૃતિ દ્વારા કેવી રીતે દર્શાવવામાં આવે તો તીર વાળા રેખાખંડને સદિશ કહેવાય મિત્રો જે રેખાખંડ તીર વાળો હોય રેખાખંડ હોય આમની તો કે રેખાખંડ છે પણ એ તીર વાળો રેખાખંડ છે તીર વાળા રેખાખંડને કેવા રેખાખંડને આ રેખાખંડ છે પણ તીર વાળો રેખાખંડ તીર વાળા રેખાખંડને સદિશ કહેવાય તીર વાળા રેખાખંડને સદિશ કહેવાય અને જેમાં એ તીર વાળા જે રેખાખંડ છે રેખાખંડની અંદર એક છેડો પૂંછ હોય બીજો છેડો શીર્ષ હોય જ્યાં તીરની નિશાની કરેલી હોય ને એ શીર્ષ હોય અને બાકીનો છેડો પૂંછ હોય જ્યાંથી શરૂઆત થતી હોય શીર્ષ હોય ત્યાં એ નથી થતો હોય એક છેડાને સદિશનું પૂંછ અને તીરવાળા છેડાને મૂળ શીર્ષ કહેવાય તો પૂંછ અને શીર્ષ વડે આ રેખાખંડ દર્શાવવામાં આવે તો સદિશ કહેવાય સદિશની લંબાઈ સદિશ ભૌતિક રાશિના મૂલ્યનું દર્શાવવામાં આવતી હોય છે તીરનું જે ચિહ્ન ભૌતિક રાશિ દશા તીરનું ચિહ્ન છે ભૌતિક રાશિ બતાવતી હોય છે સદિશની જે લંબાઈ છે એ સદિશ ભૌતિક રાશિના મૂલ્યનું બતાવે અને તીરનું ચિહ્ન ભૌતિક રાશિની દિશા બતાવે આ તીરનું ચિહ્ન છે ને એ ભૌતિક રાશિ દિશા બતાવે અને એની જે લંબાઈ છે ને એનું મૂલ્ય બતાવે જેમ કે આપણે એક ન્યૂટન બે ન્યૂટન ત્રણ ન્યૂટન ના પડો કોઈ પદાર્થ પર દિશામાં રાખતા હોય તો આકૃતિમાં નીચે મુજબ બતાવે દાખલા તરીકે આપણે ખબર છે કે કાર્ટેશિયન નિયમાંશ પદ્ધતિમાં આ એક્સ અક્ષ હોય આ સમજી લો કે વાય અક્ષ હોય આ આ પૂર્વ દિશા હોય આ પશ્ચિમ દિશા હોય આ ઉત્તર દિશા આ શું છે દક્ષિણ દિશા હોય એટલે કે ઈસ્ટ પૂર્વ વેસ્ટ પશ્ચિમ નોર્થ ઉત્તર અને સાઉથ દક્ષિણ જે સંજ્ઞાઓને લીધી છે દિશાઓની તો ઉત્તર પશ્ચિમ સોરી પૂર્વ પશ્ચિમ ઉત્તર દક્ષિણ દિશાઓ છે એમાં આપણે સમજી લો કે આ બળ છે એક દિશામાં બળ આપણે બતાવી છે બળ બળ આપણે પૂર્વ દિશામાં બતાવી છે તો આમાં આ ઝીરો ન્યૂટન બળ એક ન્યૂટન બળ બે ન્યૂટન બળ ત્રણ ન્યૂટન બળ ચાર ન્યૂટન બળ હવે અહીંયા એક બળને સદિશ તરીકે મેં લીધો છે તો ઝીરો થી એક આ ઝીરો થી એક તો આ એક સદિશ છે એ એ એ તીરના જે રેખાખંડ છે શીર્ષ દ્વારા જે તીર તીર વાળો રેખાખંડ છે એમાં એક બળ એક બળનું મૂલ્ય એક ન્યૂટન છે જો આ આ ડબલ મૂલ્યનો સદિશ બતાવો તો આ આ એક એકમ હોય તો આ એક ને બે એકમ આ એક એકમ આ બીજો એક એકમ એટલે બે એકમ તો આના કરતા બમણો સદિશ એક સદિશ નું મૂલ્ય ટુ એમ થાય એમાં આપણે ત્રણ એકમ જેટલું બળ ધરાવતો હોય તો આ બળ જે છે આ એકમ આ બે એકમ આ ત્રણ એકમ નો બળ છે ન્યૂટનમાં તો એક સદિશ નું મૂલ્ય ત્રણ ન્યૂટન થાય તો એ જે અહીંયા મૂલ્ય છે અને કોઈ પણ સદિશ નું મૂલ્ય દર્શાવે ને તો એક સદિશ ની ઉપર માના કરો એટલે એ સદિશ નું મૂલ્ય કહેવાય અને એ સદિશ ના મૂલ્ય ને તમે માના તમે સદિશ ન લખો તો સીધો ખાલી ખાલી એમ પણ કહી શકો આ એક સદિશ છે એક સદિશ નું માના એટલે એક સદિશ નું મૂલ્ય માના કે ન લખો સદિશ ની સાથે ન લખો તો એ મૂલ્ય બતાવે મિત્રો ખાસ ધ્યાન રાખવાનું જે સદિશ ની સંજ્ઞા હોય એના ઉપર સદિશ ની નિશાની ન કરેલી હોય તો મૂલ્ય બતાવે પણ ઘાટો સ્થાન સદિશ
કોનેક્ટ તો કોઈ નિશ્ચિત બિંદુને અનુલક્ષીને બીજા કોઈ બિંદુ કે કોણના સ્થાન દર્શાવતા સદિશને સ્થાન સદિશ કહેવાય અહીં આપણે એક કાર્ટેશિયન નિયામક સદિશ હોય સમજો કે આ x અક્ષ હોય આ y અક્ષ હોય આ ઉદ્ગમ બિંદુ ઉદ્ગમ બિંદુને નિશ્ચિત બિંદુ લે કોઈ નિશ્ચિત બિંદુ તરીકે ખાસ કરીને મિત્રો ઉદ્ગમ બિંદુ ઉગમ પણ કહેવાય ઉદ્ગમ પણ બોલાય તો ઉદ્ગમ બિંદુ એ ઉદ્ગમ બિંદુની સાપેક્ષ બીજા કોઈ બિંદુ જેમ કે P બિંદુ અથવા કણ આ P બિંદુ એને કણે હોય ઉદ્ગમ બિંદુની સાપેક્ષ અન્ય બીજા કોઈ બિંદુ અથવા કણનો સ્થાન બતાવતો સદિશ કોઈ નિશ્ચિત બિંદુને અનુલક્ષીને બીજા કોઈ બિંદુ કે કણના સ્થાન દર્શાવતા સદિશને સ્થાન સદિશ કહેવામાં આવે છે જેમ કે ઉદ્ગમ બિંદુની સાપેક્ષ સમજી લો કે P ડેશ બિંદુ હોય અથવા કણ હોય તો એ ઉદ્ગમ બિંદુની સાપેક્ષ સ્થાન બતાવતો સદિશ એ સ્થાન સદિશ કહેવાય તો આપણે ખાસ કરીને નિશ્ચિત બિંદુ તરીકે ઉદ્ગમ બિંદુ લેવાય O લેવાય સામાન્ય રીતે લેવામાં આવતું હોય છે O ઉદ્ગમ બિંદુ તરીકે અને P બિંદુ અથવા કણનો સ્થાન સદિશ અને O ની સાપેક્ષ P નો સ્થાન બતાવતો સદિશ એટલે O P સદિશ બરાબર આ સદિશ O P સદિશ બરાબર આ સદિશ એ જ રીતે આપણે P ડેશ બિંદુ અથવા કણનો સ્થાન સદિશ બતાવવો હોય તો O P ડેશ સદિશ તો O P ડેશ સદિશ બરાબર R ડેશ સદિશ થાય તો આ રીતે સ્થાન કોઈ નિશ્ચિત બિંદુને અનુલક્ષીને ખાસ કરીને ઉદ્ગમ બિંદુને અનુલક્ષીને આપેલા બિંદુ અથવા કણના આપેલા બિંદુ અથવા કણના ઉદ્ગમ બિંદુની સાપેક્ષ ચોક્કસ દિશામાં સ્થાન બતાવતા સદિશ ચોક્કસ દિશામાં સ્થાન બતાવતા સદિશને સ્થાન સદિશ કહેવામાં આવે છે મિત્રો ખાસ ધ્યાન રાખજો આ પ્રશ્ન બહુ સારા પ્રશ્ન છે સદિશની આ શરૂઆત છે જેની શરૂઆત સારી ને એનો હંમેશા એ અનુસાર બહુ વ્યવસ્થિત કરજો બે મિનિટ જોઈ જાઓ તો વિદ્યાર્થી મિત્રો વ્યવસ્થિત તૈયાર કરજો.